નમસ્કાર, હું છું સંગીતા વસોયા. ઇન્ડિયન કુકિંગ ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણે બનાવશે ટેસ્ટી અને સ્વાદિષ્ટ બ્રેડ પકોડા. આજે હું તમને બ્રેડ પકોડા બનાવવાની એક આસાન રીત બતાવીશ. બ્રેડ પકોડા બનાવવા માટે લીધા છે બ્રેડ સ્લાઇડ, 4 બાફેલા બટેકા, ચણાનો લોટ, લીલી સુધારેલી કોથમરી, 2-3 સુધારેલી લીલી મરચીની કટકી. મસાલામાં લીધો છે લાલ મિર્ચ પાવડર, હિંગ, મીઠું, હળદર પાવડર, ધનિયા પાવડર, ગરમ મસાલા અને લીંબુ. પકોડા તળવા માટે તેલ. સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરશું. બેટર બનાવવા માટે આપણે એક ટોપલીમાં ચણાનો લોટ નાખશું, અડધો ચમચ મીઠું નાખશું, 1/4 ચમચ હિંગ, 1/4 ચમચ હળદર, 1/4 ચમચ લાલ મરચું, અડધો ચમચ ધાણા પાવડર, 1/4 ચમચ ગરમ મસાલા, લીલી કોથમરી. જરૂરત પ્રમાણે થોડો પાણી નાખીને બેટર તૈયાર કરશું. ચણાના લોટમાં કણી ન રહી જાય એને આપણે ખાસ ધ્યાન રાખશું. બેટર આપણો પાતળું પણ નહીં, જાડું પણ નહીં, મીડિયમ સાઇઝમાં રાખશું. બેટર આપણું પરફેક્ટ બનીને તૈયાર થઈ ગયું છે. મસાલા બનાવવા માટે બાફેલા બટેકાને મેચ કરી લઈશું. બટેકા મેચ થઈ ગયા છે. 1/4 ચમચ મીઠું નાખશું, 1/4 ચમચ ધાણા પાવડર, 1/4 ચમચ હિંગ, 1/4 ચમચ હળદર, અડધી ચમચી લાલ મિર્ચ પાવડર, થોડોક ગરમ મસાલો, સુધારેલી લીલી મરચી પણ એડ કરી દઈશું, લીલી કોથમરી પણ એડ કરશું, અડધો લીંબુનો રસ નાખી દઈશું. બધા મસાલાને સરખી રીતે મિક્સ કરી લઈશું. મસાલાને હાથથી સરખી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે બ્રેડ સ્લાઇડ ઉપર આવી રીતે બટેકાનો મસાલો રાખી દઈશું. બ્રેડ ઉપર સરખી રીતે મસાલો લાગી ગયો છે. હવે એના ઉપર આપણે બીજી બ્રેડ રાખી દઈશું. બ્રેડને આપણે સરખી રીતે દબાવી લઈશું. મસાલા ભરેલા બ્રેડને આપણે વચ્ચેથી ટ્રાયેંગલ શેપમાં કાપી લઈશું. આવી રીતે આપણે બધી સ્લાઇડમાં મસાલો ભરીને તૈયાર કરી લઈશું. હવે આપણે પકોડા તળવા માટે એક કઢાઈમાં તેલ ગરમ કરી લઈશું. બ્રેડ સ્લાઇડને આપણે બેટરમાં બોરીને બધી બાજુથી સરખી રીતે બેટર લગાડી લઈશું. તેલ ગરમ થઈ ગઈ છે. હવે આપણે બ્રેડ પકોડાને તળી લઈશું. બ્રેડ પકોડાને આપણે એવી રીતે ફેરવી લઈશું. તમે જોઈ શકો છો બ્રેડ પકોડો અસલ પાકી ગયો છે, ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે બ્રેડ પકોડાને કાઢી લઈશું અને એવી રીતે બીજા બ્રેડ પકોડા તળી લઈશું. ગરમા ગરમ બ્રેડ પકોડા બનીને ખાવા માટે તૈયાર થઈ ગયા છે. બ્રેડ પકોડાને ખાટી મીઠી ચટણી ભેગા ખાવામાં બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે.
આવી જ મજેદાર નવીન રેસીપી જોવા માટે મારી ચેનલ ઇન્ડિયન કુકિંગને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, સાથે બેલ આઇકન જરૂર દબાવો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.